હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત એજ્યુકેશનમાં। તો મિત્રો, આજે આપણે જાણીશું ઓગસ્ટ મહિનાથી શરૂ થતા તહેવારો, તેના વિશેની ચાલો આપણે એક માહિતી આપીએ। તો મિત્રો, સૌપ્રથમ આવે છે સ્વાતંત્ર્ય દિવસ। સ્વાતંત્ર્ય દિવસ પછી આપણે આવે છે રક્ષાબંધન। અને હા મિત્રો, રક્ષાબંધન પછી આવે છે નાગપંચમી, તેના પછી આવે છે રાંધણછઠ, અને તેના પછી આવે છે શીતળા સાતમ। શીતળા સાતમ પછી આવે છે જન્માષ્ટમી। જન્માષ્ટમી પછી આવે છે નંદ મહોત્સવ। ને હા મિત્રો, નંદ મહોત્સવ પછી કેવડાત્રી, અને પછી આવે છે ગણેશ ચતુર્થી, અને પછી તારીખ 7-10-2021થી નવરાત્રિ શરૂ થઈ જાય છે। પછી આવે છે દશેરા, અને દશેરા પછી આવે છે શરદ પૂનમ, અને તેના પછી આવે છે વાઘ બારસ। વાઘ બારસ પછી આપણે શરૂ થાય છે ધનતેરસ, અને ધનતેરસ પછી કાળી ચૌદસ, અને કાળી ચૌદસ પછી તો ખબર જ છે કે દિવાળી આવે છે। અને મિત્રો, આપણે દિવાળી પછી આવે છે નવું વર્ષ, અને હા મિત્રો, નવું વર્ષ પછી આવે છે આપણો ભાઈબીજ આવે છે, અને ભાઈબીજ પછી આવે છે લાભ પાંચમ, અને દેવ દિવાળી આવે છે।